ખાનગી બસ ભાડામાં વધારા બાબતે હર્ષ સંઘવીની સૂચના સામે લક્ઝરી એસોસિએશન પ્રમુખનું નિવેદન. સુરતમાં દિવાળી વેકેશન પડતાની સાથે જ મોટી સંખ્યામાં લોકો માદરે વતન જતા હોય છે. ખાસ કરીને સુરતમાં હીરાના વ્યવસાય સાથે જોડાયેલા લોકો સૌરાષ્ટ્ર તરફ જતા હોય છે. તેવામાં આગામી 9 નવેમ્બરથી સુરતમાં હીરામાં વેકેશન પડી રહ્યું છે. જોકે તે પહેલા જ સૌરાષ્ટ્ર તરફ જતી ખાનગી બસોના ભાડામાં વધારો થયો છે. 700ની જગ્યાએ 1400 રૂપિયા ભાવ થઈ જતા મુસાફરો હેરાન પરેશાન થઈ ગયા હતા. વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ બસના ભાડાના વધારવા માટે સૂચના આપવામાં આવી હતી. ત્યારે આ મામલે સુરત લક્ઝરી એસોસિએશનના પ્રમુખ દિનેશ અણગણે નિવેદન આપતા જણાવ્યું હતું કે અમારી બસો દિવાળી સમયે રિટર્ન ફેરા મારતી હોય છે. સુરતથી મુસાફરો લઈ સૌરાષ્ટ્ર તરફથી પાછી ખાલી આવતી હોય છે, જેથી આવક જાવકનું ભાડું વસૂલવામાં આવે છે. રાજ્ય વાહન વ્યવહાર મંત્રીએ અપીલ સૂચના બાબતે નિવેદન આપ્યું હતું કે આ મામલે હર્ષ સંઘવીએ કંઈ પણ ન બોલવું જોઈએ. આ બસ અમારી પ્રાઇવેટ પ્રોપર્ટી છે, અમે ભાડું લઈ શકીએ છીએ. ખાસ કરીને વિમાનમાં પણ મન ફાવે તેમ ભાવ લેવામાં આવે છે, તેમને સરકાર કેમ કંઈ કહેતી નથી. વંદે ભારત ટ્રેનમાં પણ ભાડું વધારે લેવામાં આવે છે, તેવા પણ આક્ષેપો કર્યા હતા. સાથે સાથે સુરતમાં દિવાળી વેકેશનમાં એસટી બસો શરૂ કરી છે, તેમાં પણ દોઢું ભાડું વસૂલવામાં આવે છે. આમાં મામલે હર્ષ સંઘવીએ કંઈ બોલવા જેવું છે નહીં તેવું જણાવ્યું હતું. પેલી લક્ઝરી બસના ભાડા વધવાના જ નથી, કારણ કે હીરામાં મંદી ચાલે છે, કાપડમાં મંદી છે, અને ડીઝલના ભાવ 92 રૂપિયા 93 રૂપિયા સુધી વધી ગયા છે. છતાં પણ ગયા વર્ષે જે લક્ઝરી બસના ભાડા લીધા હતા એ જ ભાડા આ વર્ષે પણ લેવામાં આવશે. કોઈ પણ પ્રકારનો ભાવ વધારો કરવામાં આવ્યો નથી. ખાસ કરી દિવાળી આવતી હોય છે, અનેક ઓફિસો ખાતેથી જે ભાડા હોય છે તે ડબલ કરી દેવામાં આવતા હોય છે, અને આગળ પણ આ પ્રકારે ઘટના સામે આવી છે, ત્યારે આ વર્ષે કઈ રીતે રહેશે? એકચ્યુઅલી ભાડા ડબલ થતા જ નથી, લોકોને સમજવામાં ફરક પડે છે. જે લક્ઝરી બસ દિવાળીમાં છેલ્લા 3 દિવસ રિટર્ન ચાલતી હોય, એટલે કે આખા સુરતના ટ્રાફિકને પહોંચી વળવા માટે તમામ લક્ઝરી બસોને રિટર્ન લાવવી પડતી હોય છે, જે તે સ્થળે ખાલી કરીને આવી લક્ઝરી બસોનું રિટર્નનો ખર્ચો ડબલ થતો હોય છે. એટલે સિંગલ સીટ જે હોય, સોફો જે કહેવામાં આવે, સિંગલ સોફાની અંદર 2 વ્યક્તિઓને બેસાડીને લઈ જવામાં આવે, એટલે કે 600 થી 700 રૂપિયા જે રનિંગ ભાડું ચાલે છે એ જ ભાડા પર હેડ પર વ્યક્તિ 700 થી 600 રૂપિયા ભાડું લેવામાં આવે. એટલે સ્વાભાવિક જોવા જઈએ તો એક સિંગલ સીટમાં 2 વ્યક્તિ બેસે તો 1200 થી 1400 રૂપિયા થાય, અને ડબલનો સોફો હોય એમાં 4 વ્યક્તિ બેસે તો 1200 થી 2600 રૂપિયા થાય છે. એટલે લોકોને સમજવામાં ફરક પડે છે. બાકી ભાવ વધારો ક્યાંય થતો નથી. પર હેડ જો કોઈ 1400 રૂપિયા લેતું હોય, એક સિંગલ સીટના 1400 લેતું હોય, તો આપ કહી શકો કે તમે ડબલ ભાવ કર્યા છે. એટલે ડબલ ભાડા થતા જ નથી. હર્ષ સંઘવીએ ખાનગી લક્ઝરી બસો માટે સૂચના આપી છે ભાડાને લઈને. હર્ષ સંઘવી હોમ મિનિસ્ટર છે અને ટ્રાન્સપોર્ટ મિનિસ્ટર પણ છે. એને ઈચ્છા પડે ત્યારે કોઈ પણ વસ્તુ ભૂલી શકે છે, એમાં અમે એને રોકતા પણ નથી. પરંતુ જે એમણે એક્શન લેવાની વાત કરી છે એમાં સદંતર એ ખોટા પડે છે, કારણ કે આ જે લક્ઝરી બસનો બિઝનેસ છે એ અમારું પોતાનું પેસેન્જર વાહન છે. એમાં સરકાર ક્યારેય ટેક્સમાં રાહત નથી આપતી, કોઈ સબસિડી નથી આપતી. જે લક્ઝરી બસો બને છે અમારા પૈસાની બને છે, પોતે રિક્સ લે છે અને ફાઇનાન્સ કરાવે છે, ફાઇનાન્સના હપ્તાઓ ભરે છે, માટે એમાં કોઈ ભાવ બંધારણ સરકારનું ચાલે જ નહીં. અને બીજી વાત એ કે અમારે પેરેલલ અમારી જેવો જ એક બિઝનેસ બીજો છે કે આપણે ફ્લાઇટ જે આપણા વિમાનો ચાલે છે એ છાસવારે જ્યારે બી ટ્રાફિક વધે છે, એનું પ્લેન ફૂલ થતું હોય છે, ત્યારે બી ભાવ 3-3 ગણા કરી નાખે છે. દિવાળી ઉપર તમે ફ્લાઇટમાં જશો તો તમારે 3-4 ગણા ભાવ થશે. તો આવા સંજોગોની અંદર ક્યારેય કોઈ સરકારના અધિકારીઓ અથવા તો મંત્રીશ્રીઓ બોલ્યા નથી. સાથે સાથે વંદે ભારત ટ્રેન ચાલે છે, એમાં પણ સિસ્ટમ લઈ આવ્યા છે કે 1 સીટ લખાવો છો તો 80 રૂપિયા, 2 સીટ લખાવો છો તો 80 રૂપિયા, 5 સીટ લખાવો છો તો 85 રૂપિયા થઈ જાય છે, અને તમે ગ્રુપમાં લખાવો છો એક સાથે તો તમારા 90 થી 100 રૂપિયા, એટલે કે એમાં પણ 15-20 ટકાનો વધારો થાય. એસટી બસમાં જોવા જઈએ તો એસટી બસ જે એક્સ્ટ્રા મૂકવામાં આવે છે એને પણ 1.5 ભાવ વધારો લેવામાં આવે છે. જે રનિંગ ભાડું હોય એમાં એક્સ્ટ્રા બસના 1.5 ભાડા લેવામાં આવે છે, કારણ કે એ ગાડીને રિટર્ન લાવવી પડતી હોય છે. એટલે આ બધું જે વાતો જે કરવામાં આવે છે તદ્દન ખોટી વાતો છે.
રાહુલ મકવાણા, જીટીવી ન્યૂઝ, સુરત.